ઘરનું તારું હું કહેવાય, લોખું કહેવાય, ગોમનું ગોદરું હું કહેવાય, શેર હું કહેવાય, ના વચ્ચે જેવી રીતે જવું એ મારા થયા તમારા વગર ભક્તિને ધરમ હોય તો આ દુનિયાના કોઈ રોગ તમને અસર ના કરે. માતાની નોની દેવી હોય, એક ગધા હોય, એ ઝાડના વચના હોય, તમારી એ રક્ષા કરતી હોય, ગોધીનગર રાજધાનીનો આગવી ઓળખ બનાવતી હોય.
हेड नो पई है हेड नो पई है गोदी नगर शहर गोदी नगर कनु माना गो कनु माना गो सदी माना दो सदी माना दो कनु माना गो हेड नो पई है तो आ चूंटणी आव्યું ફોર્મ ભરવાનું એટલે હેડ નો પઈ હે કે શિવરાત્રીનો જૂનાગઢનો મેળો આવશે ને આ વર્ષે ગઈ સાલ લોકડાઉન ઉનાળામાં લોકડાઉન અમે બધા મોજ લેવાના 26 જાન્યુઆરી બધા ફરવાનું છે જોવા એટલે હેડ નો પઈ હે પછી ભરતભાઈ
કે જગન મોટો છે એ જોવા જવાનું છે પછી તો બધા સંતો આવવાના છે પછી મારા ગનુભા જીતુભા ઊભા હોય આ ના કોઈ રજવાડું અને મને એક નવી અફવાઈ છે જંગલમાંથી દીપડો નીકળી ગયો છે શહેરમાંથી દીપડો નીકળી ગયો છે નદીના પહાડોમાંથી નીકળી ગયો છે ને હવે પછી સિંહ આબાનો છે એવું વાત પાકી છે ગાંધીનગરનો સિંહ આવવાનો છે વાત પાકી છે એટલે હેડનો ભાઈ સમરાજીના મેળે જડ્યો રે જડ્યો પાટણ જેવું શહેર ઘણી વારમાં પુનું મેલે ધારાસભ્ય બનાવું એવી વાત લઈ એ ગાંધીનગરમાં કોલવડાનો એ કાયમ ઘરનો લાલ બાદશાહનો કે વરદણીનું વરદોણ હોય મારી સધીનો ગોગો કે એ તમે વાળના સલામતી તમારા હવે વિજયનો ગણકો લઈ આવતો ખમા